નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું હાર્દિક સ્વાગત છે અમારી YouTube ચેનલ રસોડુમાં. આજે ફરી એકવાર અમે આવી ગયા છે વડોદરામાં દંતેશ્વર એરિયામાં રહેતા સોનાલી મેમના ઘરે. ચાલો એમને મળીએ. હાય સોનાલી મેમ, કેમ છો? બસ મજામાં. વેલકમ. અલગ અલગ પ્રકારના તમે પરોઠા તો ટ્રાય કર્યા જ હશે, થેપલા પણ ટ્રાય કર્યા હશે, પણ સોનાલી મેમ આપણને આજે કંઈક અલગ જ પ્રકારના એક પરોઠા બનાવીને બતાવવાના છે. તો સોનાલી મેમ, તમે શું બનાવવાના છો? આજે હું મગના અને પનીરના એટલે મગ અને પનીરના પરોઠા બતાવવા જઈ રહી છું, જે એકદમ હેલ્ધી તો છે, સાથે સાથે ડિલિશિયસ પણ લાગે છે. તમે એઝ અ બ્રંચ અથવા તો બ્રેકફાસ્ટ એને લઈ શકો છો. ઓકે, તો શરૂ કરીએ? જી શ્યોર. ઓકે. સોનલ મેમ, આપણે જે મગ અને પનીરના પરોઠા બનાવવાના છે એની શરૂઆત ક્યાંથી કરવાના છે? સૌથી પહેલા આ મગ લીધેલા છે, જેને હું 6-7 કલાક પાણીમાં પલાળીને રાખેલા હતા અને 2-3 પ્રેશર કુકરની સીટી આપી દીધેલી છે. એટલે આપણે એને ઓવરકુક નથી કરવાના, અધ કચરા બોઇલ કરવાના છે. ઓકે. સો પછી બીજું લીધું છે પનીર, જેને હું ગ્રેટ કરી લીધું છે. લીલા મરચા છે, લીલા ધાણા છે, ગરમ મસાલો છે, લાલ મરચું છે, હળદર છે, મીઠું છે. આપણે બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સ થી જ આ વાનગી બનાવવા જઈ રહ્યા છીએ. ઓકે. સૌથી પહેલા આપણે મગ લેવાના છે. ઓકે. આપણે એમાં ખમણેલું પનીર એડ કરી દઈશું. લીલા મરચા લેવાના છે, તમે તમારા સ્વાદના અકોર્ડિંગ લઈ શકો છો. ધાણા લેવાના છે. આપણે લીલા મરચા વધારે લીધેલા છે, સો આ ખાલી થોડું કલરફુલ કરવા માટે આપણે લઈએ છીએ મરચું. ઓકે. ગરમ મસાલો, મીઠું. પછી આ બધાને આપણે પ્રોપર મિક્સ કરી લેવાનું. ઓકે. આપણે આને અધ કચરા જ લીધેલા છે, એટલે આમાં પાણીનો ભાગ જરા પણ રહેતો નથી. તો આ પ્રોપર બોન્ડ એનું બોન્ડિંગ આવી જાય છે. ઓકે. તમે જોઈ શકો છો કે આ ઈઝીલી મિક્સ થઈ જશે. આ આપણું મિક્સચર સ્વેતા રેડી છે. અને આ હું આપણે જે પરોઠા માટે જે લોટ બાંધીએ છીએ મોણ નાખીને, એ હું બાંધીને તૈયાર રાખેલો છે. સો આપણે હવે પરોઠા તૈયાર કરી દઈએ. ઓકે. જેમ આપણે આલુ પરોઠા બનાવતા હોઈએ છીએ, એમ જ આને પણ પરોઠા આપણે બનાવવાના છે. ઓકે. તો ગરમ થઈ ગયો છે. આવી જ રીતે આપણે બીજા બધા પરોઠા બનાવીને તૈયાર કરી લેવાના. ઓકે. એટલે એકદમ ક્વિક રેસિપી તો છે, હેલ્ધી પણ છે. બસ ખાલી જરૂર છે તો શું દર્શક મિત્રો, ખાલી મગ પલાળવાની. જી. તો શ્વેતા, તૈયાર છે આપણા આ મગના અને પનીરના પરોઠા. તમે આ એઝ અ બ્રંચ પણ લઈ શકો છો અને તમે બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો. અને તમે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો, દહીં સાથે લઈ શકો છો. ડેફિનેટલી.
શ્વેતા તમે ટેસ્ટ કરી લેશો? યસ. ઓહ, too hot. Ouch. Wow. It's too yum. Definitely દર્શક મિત્રો, તમે જે અલગ અલગ પ્રકારના પરોઠા બનાવીને કે થેપલા બનાવીને ટ્રાય કરતા હો ને, તો ના કરતા હવે આ ટ્રાય કરજો. થેન્ક યુ સો મચ સોનાલી મેમ. થેન્ક યુ, ઇટ્સ માય પ્લેઝર. સોનાલી મેમ, તમે આજે જે અમને પરોઠા બતાવ્યા છે એ હેલ્ધી તો છે પ્લસ યુનિક પણ છે, તો એના માટે અમારા રસોડ ચેનલ તરફથી તમને એક નાનકડી ભેટ. થેન્ક યુ. તો દર્શક મિત્રો, જો તમારી પાસે પણ આવી કોઈ રેસિપી હોય તો અમને કોન્ટેક્ટ કરીને જણાવો. અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, અને આ તમને રેસિપી કેવી લાગી એ કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. તમે જો અમારી ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.